અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે ફેર પ્રાઇસ નામના મેડિકલ સ્ટોરનું ઉદ્ઘાટન રાજ્યના સાંસદ પુરુષોત્તમ રૂપાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે જ પુરુષોત્તમ રૂપાલાએ લોકોને રામનવમીની શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે સામાન્ય માણસે સસ્તી દવાઓ મળી રહે એવા આશય સાથે જેનરિક દવાનો સ્ટોર ખોલવાનું મોટું અભિયાન ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. અંદાજે 3,000 કરતાં પણ વધારે સ્ટોર શરૂ થતાં લોકોને રાહત થઈ છે. ફેર પ્રાઇસ શોપ નામના મેડિકલ સ્ટોર સાથે લોકોને નવી દિશા અને ડિસ્કાઉન્ટ સાથે દવા મળે તેવી સ્ટોરના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી. એક સુંદર સમન્વયોગ આજે થયો છે. રામનવમીની આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. રામનવમીના આ શુભ પ્રસંગે ભારત સરકારે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સામાન્ય માણસોને સસ્તી દવા મળે એવા શુભ આશય સાથે જેનરિક દવાના સ્ટોર ખોલવાનું એક ખૂબ મોટું અભિયાન ભારત સરકાર દ્વારા દેશમાં ચલાવવામાં આવ્યું. અંદાજે 3,000 કરતાં વધારે સ્ટોરો આ દેશમાં એના શરૂ થયા. સામાન્ય લોકોને એની ઘણી રાહત થઈ. અહીંયા આજે ફેર પ્રાઇસ શોપ એવા નામ સાથે મેડિકલ સ્ટોરમાં એક નવી દિશા અને એમાં પણ સારા એવા ડિસ્કાઉન્ટ સાથે દવાઓ મળશે એવા સ્ટોરનું અત્યારમાં શુભારંભ કરવાના અવસરે હું અહીંયા ઉપસ્થિત છું. હું એમને શુભકામનાઓ પાઠવું છું. મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈનો એક મુખ્ય કન્સેપ્ટ એવો રહ્યો હતો કે લોકો પણ સરકારની યોજનાઓમાં સાથે જોડાય, પીપલ પાર્ટિસિપેશન, એ એમનો મુખ્ય કન્સેપ્ટ હતો. અને આપણા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે એમનો પહેલો સફળ પ્રયોગ જળસિંચનમાં આપણા જળસંચયના કાર્યક્રમોમાં કર્યો હતો અને લાખો ચેકડેમો લોકોના સહયોગથી બન્યા હતા. મને એવું લાગે છે કે એમનો જે આ વિચાર હતો એ બીજ હતું, હવે એ વૃક્ષ થવા જઈ રહ્યું છે. અને એટલે ભારત સરકારે સસ્તી દવાઓ આપવા માટેના સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું તો લોકો પણ હવે સસ્તી દવા આપવા માટે અને વ્યવસાયમાં પણ એને સમર્થન આપવા માટે આગળ આવ્યા છે. આ વિચાર છે, આ પ્રકારનો વ્યવસાયીઓ માટેનો એક આ નવી પહેલ છે. આશા રાખીએ કે આવી પહેલના માધ્યમથી મૂળ તો ગરીબ માણસને દવાઓ સસ્તી મળે. હું તો મારી સભાઓમાં કહું છું કે એક જ એવું સ્થળ હતું કે જ્યાં બાર્ગેનિંગ નહોતું થતું, જે બી લાવે એ ચૂકવી દેવું એવી એક પ્રથા વર્ષો સુધી રહી. એમાં આપણે ક્યાંય બાકીનું તમે શાકભાજી લેવાવાળા પાસે હોત ને બાર્ગેનિંગ આપણે કરતા હતા, ન કાંઈ નો ભાવ નો ઘટાડે લીંબુ મરચાં મફત લે. આ આપણી પદ્ધતિ હતી. પણ એક મેડિકલ સ્ટોર એવા હતા કે જ્યાં બાર્ગેનિંગ થતું નહોતું, એમાં ભારત સરકારે બાર્ગેનિંગ શરૂ કર્યું અને હવે આવી રીતના વેપારીઓ અને ઉદ્યોગકારો પણ આમાં જોડાય છે, એ આમ જનતા માટે એક સારા સમાચાર છે. પુનશ્ચ સૌને રામનવમીના જાજાથી રામ રામ. કેમેરામેન નરેશ પટેલ સાથે રેખા ભદૌરિયા, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.